હેલો ફ્રેન્ડ્સ, નીતા ગુજરાતી કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું પાત્રા। આ પાનને અળવીના પાન પણ કહેવાય અને પાત્રાના પાન કહેવાય। તો હવે આપણે પાત્રા બનાવી લઈશું। પાત્રા બનાવતા પહેલાં પાન ઉપરથી આપણે રગ કાઢી લેવાની છે। હળવા હાથે આપણે ચાકુની મદદથી રગ કાઢી લઈશું। બંને સાઈડની રગ થોડી વધારે મોટી હોય છે, આપણે એ કટ કરવાની છે અને વચ્ચેની રગ હળવા હાથે આપણે કટ કરવાની છે। જો આપણે વજન દઈશું તો આપણું પાન તૂટી જશે। ઉપરની રગ થોડી કોમળ હોય છે, તેને વેલણની મદદથી આપણે વણી લઈશું જેથી એ રગ બેસી જાય। બહુ વધારે વજન દેવાનું નથી, હળવા હાથેથી આપણે વણી લઈશું। શકો છો પાંદડામાંથી સરસ મજાની રગ નીકળી ગઈ છે। આવી જ રીતના આપણે બાકીના પાંદડામાંથી રગ કાઢી લઈશું। તેને પણ આપણે વેલણની મદદથી વણી લઈશું। તમે જોઈ શકો છો સારી રીતના બધા જ પાંદડામાંથી બધી રગો નીકળી ગઈ છે। મેં અહીંયા 6 થી 7 પાંદડા લીધા છે। તો હવે આપણે પાત્રા માટેનું બેટર રેડી કરી લઈશું। સરસ મજાની રગો નીકળી ગઈ છે। હવે આપણે પાત્રા માટેનું બેટર બનાવી લઈશું। મેં અહીંયા એક બાઉલ લીધું છે, તેમાં 3 કપ ચણાનો લોટ લઈશું। ચણાનો લોટ આપણે ઝીણો લેવાનો છે, કરકરો નથી લેવાનો। હવે આપણે તેમાં ડ્રાય મસાલા એડ કરી દઈશું। 2 ટેબલસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટેબલસ્પૂન ધાણા જીરું પાવડર, 1/2 ટેબલસ્પૂન હળદર, 1 ટેબલસ્પૂન અજમો। અજમાને આપણે હાથની મદદથી મસળી લઈશું જેથી પાત્રામાં ટેસ્ટ સરસ બેસી જશે। 1 ટેબલસ્પૂન સફેદ તલ એડ કરીશું। ચપટી હિંગ એડ કરીશું। 1 ટેબલસ્પૂન ગરમ મસાલો એડ કરીશું। હવે આપણે પાત્રાને ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે 1/2 કપ જેટલો આંબલીનું પાણી લઈશું। આંબલીનું પાણી મેં પહેલેથી જ ઉકાળી દીધું છે। હવે આપણે તેમાં 1 ટેબલસ્પૂન જેટલું ગોળ એડ કરીશું। જો તમે લીંબુનો રસ લેતા હોય તો આપણે ગળપણ માટે તેમાં ખાંડ એડ કરવી। ચમચીની મદદથી સારી રીતના મિક્સ કરી દઈશું અને બેટરમાં એડ કરી દઈશું। તમે જોઈ શકો છો આપણો ગોળ અને આંબલીનું પાણી સરસ મજાનું મિક્સ થઈ ગયું છે। હવે આપણે બેટરમાં એડ કરી દઈશું। આંબલીનો રસ અને ગોળ એડ કર્યા પછી આપણે તેમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરીશું। મેં અહીંયા 1/2 ટેબલસ્પૂન મીઠું લીધું છે। હવે આપણે જે કપના માપથી લોટ લીધો છે તે જ કપના માપથી પાણી લઈશું। પાણી આપણે થોડું થોડું એડ કરવાનું છે, એકસાથે પાણી એડ નથી કરવાનું। વિસ્કરની મદદથી સારી રીતના મિક્સ કરી લઈશું। વચ્ચે વચ્ચે આપણે થોડું થોડું પાણી એડ કરતા જઈશું। બેટર આપણે બહુ થીક કે બહુ પતલું નથી રાખવાનું, મીડિયમ રાખવાનું છે। મેં અહીંયા 3 કપ લોટની સામે 2.5 થી 3 કપ જેટલું પાણી યુઝ કર્યું છે। વિસ્કરની મદદથી આપણે સારી રીતના મિક્સ કરવાનું છે જેથી તેમાં ચણાના લોટની ગોળી ના રહે। તમે જોઈ શકો છો આપણું બેટર સરસ મજાનું બનીને રેડી છે। આવું આપણે મીડિયમ રાખવાનું છે, બહુ પતલું નથી રાખવાનું। હવે આપણું બેટર બનીને રેડી છે। બેટર આપણું બનીને રેડી છે। હવે તેમાં હું લીલા મરચાંની પેસ્ટ એડ કરીશ। મેં આ પેસ્ટ લાસ્ટમાં એડ કરી છે। વિસ્કરની મદદથી સારી રીતના મિક્સ કરી દઈશ। મિક્સ થયા પછી આપણે 15 થી 20 મિનિટ માટે બેટરને રેસ્ટ આપીશું। હવે આપણે પાન ઉપર બેટર ફેલાવી દઈશું। બેટર આપણે હાથની મદદથી ફેલાવવાનું છે, ચમચી યુઝ નથી કરવાની। સારી રીતના આખા પાન ઉપર બેટર આપણે ફેલાવી દઈશું।
તમે જોઈ શકો છો આખા પાન ઉપર સરસ મજાનું બેટર ફેલાઈ ગયું છે. હવે આપણે બીજું પાન રાખી દઈશું. બીજું પાન આપણે ઉલટી દિશામાં રાખવાનું છે, જેથી આપણો રોલ સરસ બનશે. એક પાન આપણે ઉપર અને એક પાન આપણે નીચે રાખીશું. સરસ મજાનું બેટર ફેલાઈ ગયું છે. હવે આપણે ઉપર થોડું નાનું પાન લઈશું. તેના ઉપર પણ સારી રીતના બેટર એડ કરી દઈશું. ફરી એક પાન લઈશું. મેં અહીંયા 4 પાનનો રોલ બનાવ્યો છે. તમે તમારા હિસાબથી ઓછા વધુ પાન લઈ શકો. તમે જોઈ શકો છો સારી રીતના પાન ઉપર બેટર એડ થઈ ગયું છે. હવે આપણે રોલ વાળી લઈશું. હળવા હાથેથી આપણે ધીરે ધીરે રોલ વાળવાના છે. આ રોલ આપણે થોડા ટાઈટ બનાવવાના છે. જો આપણા રોલ થોડો ઢીલો હશે તો ખુલી જશે અને બેટર બહાર આવી જશે. તમે જોઈ શકો છો આપણો રોલ સરસ મજાનો બનીને રેડી છે. આવી જ રીતના હું બાકીના રોલ બનાવી લઈશ. આપણા પાત્રાના રોલ બનીને રેડી છે. ગેસ પર મેં એક કડાઈમાં પાણી ગરમ કરવા રાખ્યું છે. ચેક કરી લઈએ આપણું પાણી ગરમ થઈ ગયું છે કે નહીં. તમે જોઈ શકો છો આપણું પાણી સરસ મજાનું ગરમ થઈ ગયું છે. તેના ઉપર મેં કાણાવાળી પ્લેટ રાખી દીધી છે. તેના ઉપર પાત્રાના રોલ મૂકી દઈશું. હવે તેના પર ઢાંકણ ઢાંકી 10 થી 15 મિનિટ માટે હાઈ ગેસની ફ્લેમ પર આપણે પાત્રા સ્ટીમ કરી લઈશું. 10 થી 15 મિનિટ થઈ ગઈ છે, તો હવે આપણે ચેક કરી લઈશું આપણા પાત્રા ચડ્યા છે કે નહીં. ચાકુની મદદથી આપણે ચેક કરીશું પાત્રા ચડ્યા છે કે નહીં. તમે જોઈ શકો છો ચાકુ એકદમ ક્લીન આવે છે. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને પાત્રા બહાર કાઢી લઈશું. આપણા પાત્રાના રોલ સરસ મજાના સ્ટીમ થઈ ગયા છે. હવે આપણે તેને એક પ્લેટમાં કાઢી 15 થી 20 મિનિટ માટે ઠંડા થવા દઈશું. પછી આપણે કટ કરીશું. જો આપણે ગરમ ગરમ કટ કરીશું તો આપણા પાત્રા તૂટતા જશે. 10 થી 15 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેને ચાકુની મદદથી કટ કરી લઈશું. બહુ જાડા કે બહુ પતલા કટ નથી કરવાના. આવા મીડિયમ સાઇઝના આપણે કટ કરી લઈશું. આવી જ રીતના હું બધા પાત્રાને ચાકુની મદદથી કટ કરી લઈશ. આ પાત્રા આપણે ફ્રાય પણ કરી શકાય. તમે જોઈ શકો છો આપણા પાત્રા સરસ મજાના કટ થઈ ગયા છે અને એકદમ સરસ દેખાઈ રહ્યા છે. હવે આપણે પાત્રાને વઘારી લઈશું. ગેસ પર એક પેન ગરમ કરવા રાખીશું. તેમાં એક મોટી ચમચી તેલ એડ કરીશું. હવે આપણે વઘાર કરી લઈશું. તેલ ગરમ થઈ ગયું છે. 1 ટેબલસ્પૂન રાઈ, 1 ટેબલસ્પૂન જેટલા સફેદ તલ, 1 લીલું મરચું, 8 થી 10 લીમડાના પાન. તેને સારી રીતના ચમચાની મદદથી મિક્સ કરી દઈશું. હવે આપણે પાત્રા એડ કરી દઈશું. હળવા હાથેથી તેને સારી રીતના મિક્સ કરી દઈશું, જેથી બધા પાત્રા ઉપર વઘાર સારી રીતના કોટ થઈ જાય. 4 થી 5 મિનિટ સ્લો ટુ મીડિયમ ગેસ પર આપણે પાત્રા ચડવા દઈશું, જેથી આપણા પાત્રાનો ટેસ્ટ થોડો ક્રન્ચી આવશે. ઉપરથી આપણે ફ્રેશ ધાણા એડ કરીશું. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું. તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લઈશું. તો તૈયાર છે એકદમ ક્રિસ્પી અને સોફ્ટ ફરસાણવાળાની દુકાન જેવા પાત્રા બનીને રેડી છે. ખાવામાં એકદમ ટેસ્ટી અને સરસ મજાના પાત્રા બનીને રેડી છે. ફ્રેન્ડ્સ, તમને આજની મારી રેસીપી કેવી લાગી તે મને કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરી જરૂરથી જણાવજો.
જો ફ્રેન્ડ્સ તમને આજનો મારો વિડીયો ગમ્યો હોય તો તેને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. બાજુમાં રહેલા બેલ આઇકન પર ક્લિક કરજો જેથી મારા બધા જ વિડીયો તમને સૌથી પહેલાં મળે. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. બાય.